હેલો ગાઈઝ, વેલકમ ટુ સીકે કાર એસી 45। આજે અમારી પાસે 2017ની હોન્ડા સિટી આવેલી છે। આ ગાડીની અંદર કસ્ટમરની ફરિયાદ છે કે એસી કમ્પ્રેસરના પાઇપ વારંવાર લીક થઈ જાય છે। અમે આ ગાડી ચેક કરેલ તો આ ગાડીની અંદર હોન્ડા સિટી પેટ્રોલનું કમ્પ્રેસર બેહાડેલું છે, જેના લીધે એસીના પાઇપ વારંવાર લીક થઈ જાય છે। અમે આ ગાડીમાં પ્રોપર સોલ્યુશન માટે એસી કમ્પ્રેસર ન્યૂ નાખીશું, સક્શન પાઇપ ન્યૂ નાખીશું, ડિસ્ચાર્જ પાઇપ ન્યૂ નાખીશું અને બેલ્ટ પણ ન્યૂ નાખીશું, સાથે એસીનું કન્ડેન્સર પણ ન્યૂ નાખીશું, જેથી લોંગ ટાઈમ સુધી કસ્ટમરને એમરી બાબતે પ્રોબ્લેમ ના આવે। હોન્ડા સિટીની અંદર એસીનું કમ્પ્રેસર પ્રોપર રીતે ફિટિંગ કરી દીધેલું છે, ક્યાંય પણ પાઇપ ટચ નથી થતા બોડી સાથે। જો તમારી ગાડીમાં એસીને લગતા કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એકવાર અવશ્ય વિઝિટ કરો સીકે કાર એસી 45, ગજેરા કમ્પાઉન્ડ, મોટા વરાછા, સુરત। અમારા ન્યૂ વિડીયો જોવા માટે અમારી આઈડી ફોલો કરી।